10 ને 11 3 શ્લોક હતા, એટલે આપણે 3 બોલી લેવા જોઈએ, સો દેટ ટોન સેટ થાય. શ્લોક બોલીએ એટલે આખું વાતાવરણ, આપણા મનના વાઇબ્રેશન્સ બધું પ્યોરિફાય થઈ જાય. તો આપણે બોલી લેશું 3 શ્લોક, પછી આપણે શરૂઆત કરીશું ચર્ચાની. Please share the screen. श्रीमद् भागवतम प्रथम स्कंद 17मो अध्याय श्लोक नंबर 9. मा सौरभे यात्र शुचो वेतु ते वृषलाद भयम. मा सौरभे यात्र शुचो वेतु ते वृषलाद भयम. मारोदिरं बभद्रं ते खलानां महिषास्तरी. मारोदिरं बभद्रं ते खलानां महिषास्तरी. यस्य राष्ट्रे प्रजाः सर्वास् त्रस्यन्ते साधव्य साधुभिः. यस्य राष्ट्रे प्रजाः सर्वाः त्रस्यन्ते साधव्य साधुभिः. तस्य मत्तस्य नश्यन्ति कीर्तिरायुर्भगो गतिः. तस्य मत्तस्य नश्यन्ति कीर्तिरायुर्भगो गतिः. एष राज्ञां परो धर्मो यार्तानामार्तिनिग्रहः. एषं राज्ञां परो धर्मो यात्राणामार्तिनिग्रहः. हे अत एनं वधिष्यामि भूतद्रुहमसत्तमम्. अतैनं वदिष्यामि भूतद्रुवमसत्तमम्. ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने. नमो आचार्यपादाय निताय कृपा प्रदायिने गौरकथा धामदाय नगरग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे शून्यवादी पाश्चात्य देशता. शिला प्रभुपाद की जय. श्रीमद् भागवतम प्रथम स्कंद 9, 10 અને 11 3 જે શ્લોક છે એની ચર્ચા આપણે બાકી હતી. બહુ જ મહત્વના પડાવમાં છીએ. એકચ્યુઅલી પહેલો અધ્યાય જે છે લગભગ આમ જોવા જાવ તો વી આર જસ્ટ કમિંગ ટુ લાસ્ટ કપલ ઓફ ચેપ્ટર્સ 17, 18 અને 19. અને શ્રીમદ ભાગવતમમાં પ્રથમ સ્કંદ, પ્રથમ 2 સ્કંદને ભગવાનના ચરણ ગણવામાં આવે છે. તો એમાં પ્રથમ સ્કંદના પણ અંતિમ શ્લોકો છે. અને એટલા માટે પરીક્ષિત મહારાજનો જન્મ, એમની લીલા અથવા તો એમના કાર્યો અને એમનું જન્મનું સંકેલાવું, એટલે કે એમની કાર્યો જે છે એનો અંત આ પૃથ્વી પર, એની ડિસ્ક્રિપ્શન આપણને પહેલા અધ્યાયમાં છેલ્લા ચેપ્ટર્સમાં આપવામાં આવે છે. તો 9મા શ્લોકમાં
પરીક્ષિત મહારાજ કહે છે કે હે સુરભી સુત, તારે વિશેષ શોક કરવાની જરૂર નથી, હલકી વર્ણના શુદ્રથી ભય પામવાની જરૂર નથી, અને જ્યાં સુધી હું દુષ્ટોના શાસક અને દંડક તરીકે જીવું છું ત્યાં સુધી તમારે રડવાનું પણ કારણ નથી. તમારે માટે બધું સારું થશે. પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે કે ગાયો, બળદો અને સર્વ પશુઓનું રક્ષણ જ્યારે મહારાજ પરીક્ષિત જેવા રાજાનું રાજ્ય ચાલતું હોય ત્યારે જ શક્ય બને છે. આ વાત આપણે પહેલા થઈ ગઈ છે. મહારાજ ગાયને માતા કરીને સંબોધે છે 9મા શ્લોકમાં. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને મેં તમને પહેલા પણ કીધું છે કે જ્યારે પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે સારા શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રાણી કયું, તો પ્રભુપાદ કહે છે કે શું કહે છે, કયું શ્રેષ્ઠ પ્રાણી છે? ભેંસ. બફેલો. તો પેલો કે કેમ ગાય નહીં, તો કે એ તો અમે મારી માતા છે. સેમ ક્યાંથી આવે છે આ બધું? પરીક્ષિત મહારાજ પણ ગાયને માતા કહીને સંબોધે છે. એટલે એમ કહી શકાય કે પ્રત્યેક જે ફિલોસોફી છે અથવા ભાવના છે એ શાસ્ત્રમાંથી લેવામાં આવે છે. ભગવાનના ભક્તો શાસ્ત્રને સ્વીકારે છે. નહીં તો પ્રાણીને માતા કેવી રીતે કહી શકાય? પ્રભુપાદ બહુ સરસ કહે છે કે ભાઈ જેવી રીતે માનું દૂધ પીધું હોય એવી રીતે આપણે ગાયોનું દૂધ પીએ છીએ, એટલા માટે ગાયો જે છે એ માતા છે. અને પછી પ્રભુપાદ અગેન ગાયનું તો ગ્લોરિફિકેશન આપણે આગળના ભાવાર્થમાં પણ કર્યું હતું, પરંતુ પ્રભુપાદ ધ્યાન આપણને દિવ્ય લોકમાં લઈ જાય છે, ભગવાનના ધામમાં. ભગવાનના ધામમાં જે ગાયો છે એનું નામ સુરભી છે. શું કામ ભગવાન પ્રભુપાદ આપણને આ બધું જાણવા માંગે છે? પ્રભુપાદ આપણને એટલા માટે જાણવા માંગે છે કે ધીરે ધીરે આપણે આપણા ઓરિજિનલ પ્લેસથી અવગત થઈએ. વી ડુ નોટ બિલોંગ ટુ ધીસ પ્લેસ. આપણે આ જગ્યાના નથી, અને આપણે જે જગ્યાના છીએ તે ગોલોક વૃંદાવન ધામ છે, જ્યાં આપણા પિતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એ ત્યાં આગળ હંમેશા લીલા કરી રહ્યા છે. તો ત્યાં આગળ જે ગાયો છે તે ગાયો કેવી છે? સુરભી છે. ભગવાન કૃષ્ણ પોતે તેમને ઉછેરે છે. અને કેવા? જેમ મનુષ્યને પરમેશ્વરના લક્ષણ અને રૂપ પ્રમાણે ઘડવામાં આવ્યો છે, તેમ ગાયોને પણ દિવ્ય લોકમાં સુરભી ગાયોના રૂપ અને લક્ષણ પ્રમાણે કરવામાં આવે છે. સુરભી ગાયોના કયા કયા લક્ષણ છે? કોણ કહેશે? સુરભી ગાયોના લક્ષણ કયા કયા છે? એ ગમે ત્યારે માગે તેટલું દૂધ આપી શકે છે. હરી બોલ, બહુ સરસ. એક લક્ષણ છે કે માગે તેટલું દૂધ આપી શકે છે, જેટલું જોઈએ તેટલું. અત્યારે ગાય હોય અને અમૃત સમાન હોય છે. હા, અગેન બીજું પોઈન્ટ, એનું દૂધ અમૃત સમાન હોય છે, અમૃત જ હોય છે. ધીસ ઇઝ અનધર સેકન્ડ કેરેક્ટરિસ્ટિક્સ. અને અગેન એનીથિંગ એલ્સ તમારે બીજું કંઈ બીજા કોઈને એડ કરવું છે? બુદ્ધિવર્ધક. બુદ્ધિવર્ધક તો સ્વાભાવિક હોય, પરંતુ પૌષ્ટિક હોય છે પ્રભુજી, પૌષ્ટિક. હા, ત્યાંની જે આ સુરભી ગાયો છે તે ભગવાન શ્રી કૃષ્ણને શાંત ભાવમાં ભજે છે, રાઈટ? અને એટલે એકચ્યુઅલી ભગવાનના ડિવોટીઝ છે, પણ એમને ભગવાનની કોઈ રીતે સેવા કરવી હોય છે. એટલા માટે, અને સેવા કરવા માટે શ્રેષ્ઠ શું હોય? તો કે કૃષ્ણ પોતે ગૌપાલક છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ કહેવામાં આવે છે એમને, અને ગાયો એમને ખૂબ પ્રિય છે. તો ડિવોટીઝ સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં ગાયો તરીકે પણ ભગવાનની સેવા કરે છે. અને કૃષ્ણને ખૂબ આનંદ આવે છે ગાયોને ઉછેરવામાં. અને તમે કૃષ્ણા બુક વાંચો તો કેટલું બધું જેને કહેવાય કે કૃષ્ણજીનું એટેચમેન્ટ ગાયો સાથે છે, અને એમની સાથેની જે લીલાઓ છે તે આપણને જાણવા મળે છે, રાઈટ? દસમ સ્કંદમાં. એટલે ભગવાનના લીલામાં સહચરી થવા માટે ઘણા બધા ઓપ્શન્સ છે, અને એમાં ઘણા બધા ભક્તો જે છે એક આ ઓપ્શન સિલેક્ટ કરતા હોય છે કે હું શાંત ભાવમાં હું ગાય બનીને ભગવાનની સેવા કરીશ. અને ગાયને જેવી રીતે ભગવાનને એક આનંદ આપે છે, દૂધ આપે છે, ભગવાન એને ચરાવવા ગોચર માટે લઈ જાય છે, રાઈટ? ભગવાન એમની બધી કાળજી રાખે છે. અને એક વિશેષ સંબંધ કૃષ્ણનો ગાયો સાથેનો છે કે ગાયનું દૂધ, ગાયનું માખણ, ભગવાન જે છે એ બધી જ વસ્તુ માખણ ચોર કહેવાય છે. તો એ રીતે ભગવાન ગાયોને ગૌરવાન્વિત કરે છે. પૃથ્વી પરનું પણ શ્રેષ્ઠ પ્રાણી ગાય, પ્રાણી નહીં કહી શકાય પણ માતા છે, પરંતુ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે, કારણ કે ભગવાને એમાં પોતાનો પ્રેમ અને આશીર્વાદ જે છે એ મનુષ્યને આપેલા છે.
કોઈ પણ બીજા પ્રાણીનું મળ અને મૂત્ર જે છે એ અસ્વચ્છ ગણવામાં આવે છે, અથવા તો જેને કહેવાય કે શૌચાદિ કરવું પડે છે જ્યારે વ્યક્તિ સ્નાનાદિ કરવું પડે, જ્યારે વ્યક્તિ એને ટચ કરે છે ત્યારે. જ્યારે ગાયનું મળ અને મૂત્ર જે છે જેને કહેવાય કે પવિત્ર ગણવામાં આવ્યું છે અને એની ઘણી બધી ક્વોલિટીઝ છે તે પણ આપણે વાત કરી હતી. તો સુરભી ગાયના રૂપ અને લક્ષણ પ્રમાણે એને ઘડવામાં આવ્યા છે અને ભૌતિક દુનિયામાં માનવ સમાજ માત્ર મનુષ્યને જ બધું રક્ષણ આપે છે. અત્યારે કળિયુગની મોટામાં મોટી ખામી છે, પ્રભુપાદ કહે છે. એકચ્યુઅલી જો આપણે પ્રભુપાદની દ્રષ્ટિથી ના જોઈએ તો આપણને ખબર જ ના પડે કે ખરેખર સારું શું હોવું જોઈએ, સાચું શું હોવું જોઈએ. માત્ર મનુષ્યને જ રક્ષણ આપે એવું ના હોવું જોઈએ, અને ગાયોના વંશોને પણ રક્ષણ કરવા જોઈએ. પ્રભુપાદ કહે છે એના માટે કોઈ કાયદો નથી. પરંતુ મહારાજ પરીક્ષિત અને પાંડવો એ ગાય બળદના મહત્વના પૂરા જાણકાર હતા. કોણ પ્રોટેક્શન આપે, ક્યારે પ્રોટેક્શન આપે? પ્રોટેક્શન ત્યારે મળે જ્યારે વ્યક્તિને આનું મહત્વ ખબર હોય. અત્યારે મહત્વ જ ખબર નથી. ખાલી કહેવાતા લોકો પોતાને મહત્વ ખબર છે એવી વાત કરે છે, બાકી કોઈને મહત્વની ખબર હોતી નથી. મહત્વ ખબર ના હોય તો પ્રોટેક્શન ના મળે, રાઈટ? અત્યારે એવું છે કે મોટા ભાગની પ્રજાને મહત્વની ખબર નથી, અને મહત્વની ખબર ના હોય એટલે એ લોકો ચળવળ કરતા નથી કે પ્રોટેક્શન મળી શકે. સો પ્રભુપાદ કહે છે કે પાંડવો એના માટે ટોટલી અવેર હતા. અને પ્રભુપાદ કહે છે કે કેટલીક વાર ગાયોના રક્ષણ માટે આંદોલન થાય છે, પણ ધાર્મિક શાસકોને યોગ્ય કાયદાના અભાવે ગાય બળદને રક્ષણ મળતું નથી. ખાલી કહેવાતા નાના નાના આંદોલનો થાય છે, પણ શાસકો જે છે, જે રૂલર છે, એ લોકો હવે કેવું છે કે વોટ લેવા હોય એમને, અને મોટાભાગની જનતા જ્યારે માંસાહારી હોય અને બીજું કે એમાંથી એમને પૈસા દેખાતા હોય, તેના કારણે એ લોકો એને રક્ષણ આપતા નથી. નહીં તો કાયદો કેમ ના બને? સમજો કે ભારતને સનાતન ધર્મનું રાષ્ટ્ર કહેવાય છે, તો શા માટે ભારતમાં એવો કાયદો ના હોય કે ગૌ હત્યા નહીં કરવાની? પરંતુ એવો કોઈ કાયદો બનાવી શકતા નથી, કારણ કે શાસકોને એક તો ધન દેખાય છે અને બીજું એમને ફરીથી ચૂંટાવવું છે. અને ગાયો અને બ્રાહ્મણ સંસ્કૃતિનું રક્ષણ કરવા બદલ ગાયો અને બ્રાહ્મણો પ્રતિ જે ખૂબ માયાળુ છે તેવા ભગવાન આપણી પર પ્રસન્ન થશે અને આપણને સાચી શાંતિ આપશે. આ વાત જે છે એ પ્રિન્સિપલ કહેવાય, અને સિદ્ધાંત કહેવાય. ભગવાનની કૃપા જોઈતી હોય તો ગાયો અને ભગવાનના ભક્તો એમની જો આપણે કૃપા અથવા તો એમની પ્રસન્નતા આપણે કોઈ પણ રીતે મેળવી શકીએ તો ચોક્કસ ભગવાન આપણને સાચી શાંતિ અને પ્રસન્નતા આપશે. આ એક બહુ જ મોટો પોઈન્ટ છે. તમે જુઓ મોટાભાગના ઇસ્કોન કેન્દ્રમાં પણ મોટે ભાગે ગૌશાળા હોય છે અને ગાયોનું જતન થતું હોય છે. પ્રભુપાદ ઇઝ વેરી ક્લિયર કે ઇફ વી કીપ કાઉ વિલ કીપ અસ. એટલે આ પ્રિન્સિપલ ઉપર જ અત્યાર સુધી બહુ સરસ આયોજન ચાલી રહ્યું છે. અને આપણે બધાએ જે કોઈ પણ ભાગવતમના આ બધા રીડિંગમાં ઇન્વોલ્વ થાય છે, વાંચે છે, ચર્ચા કરે છે, સાંભળે છે, સમજે છે, કે પ્રત્યેક વ્યક્તિએ આના માટે જેને કહેવાય કે જાગૃત બનવું જોઈએ. અને મોટામાં મોટું કન્ટ્રીબ્યુશન છે બીજાને જાગૃત કરવું, અને બીજાને પણ કહેવું કે ભાઈ ગાય માતા જે છે એ કૃષ્ણને ખૂબ પ્રિય છે. કૃષ્ણનો પ્રેમ કરવા માટે ગાયોની સાચવણી કરશું, એમને રક્ષણ આપશું, તો આપણે કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત કરી શકીશું. સો એ રીતે આપણે અવેરનેસ ફેલાવી શકીએ છીએ. 10મા શ્લોકમાં પરીક્ષિત મહારાજ ફરીથી કહે છે કે જ્યારે રાજ્યમાં દુષ્ટોથી પ્રજા ભયભીત બને તો રાજાની કીર્તિ, આયુષ્ય અને સુબક પુનર્જન્મ નષ્ટ થાય છે. આ વસ્તુ તો કોઈ વિચારતું જ નથી કે જ્યારે એવા લોકો જે પ્રજાને ભયભીત કરે એ લોકો સડે આમ ફરતા હોય તો રાજાનું કીર્તિ અને આયુષ્ય તો, કીર્તિ તો બધાને ખબર છે, પણ આયુષ્ય અને એનો પુનર્જન્મ જે છે એની વાત લગભગ કોઈને ખબર નથી હોતી. આ પરીક્ષિત મહારાજ મહાભાગવતના શબ્દો છે. ચોક્કસ એનું આયુષ્ય ઓછું થાય અને ચોક્કસ એનો પુનર્જન્મ જે છે બહુ ખરાબ થાય. એટલે રાજાની પ્રથમ ફરજ છે કે દુઃખી લોકોના દુઃખ દૂર કરવા, અને એટલા માટે તૈયાર થાય છે કે આ કલીને મારી નાખશે, કારણ કે પ્રાણીઓ માટે હિંસક છે. આજનો કોઈ પણ રાજા, આજનો કોઈ પણ નેતા જે છે એ એવું કરી શકે કે ચલો આ જે કસાઈખાના છે હું બંધ કરાવું, ગૌ હત્યા બંધ કરાવું? કારણ કે તમે જુઓ તો એ લોકો જે છે જે આ કરી રહ્યા છે
તેઓ આમ આ ડેફિનેશનમાં આ વ્યાખ્યામાં તમે જુઓ તો એ દુષ્ટ કહેવાય, રાઈટ? પ્રજાને ભયભીત કરે છે, પ્રાણીઓને ભયભીત કરે છે. પ્રભુપાદ લખે છે કે જ્યારે કોઈ પણ ગામ કે શહેરમાં જંગલી પશુઓનો ત્રાસ પેદા થાય ત્યારે એને મારી નાખવામાં પગલા ભરે છે, રાઈટ? તે ઇવન ચોર, ડાકુ અને ખૂની માટે પણ એમને તરત જ મારી નાખવા એ જરૂરી છે. અને એ જ શિક્ષા પશુ ઘાતકો માટે પણ નક્કી થયેલી છે. જે લોકો પશુઓને મારે છે એમને પણ તુરંત મારી નાખવા જોઈએ. પ્રભુપાદ એવું કહે છે, વિધાઉટ એની ડિલે ઓર કોઈ પણ ટાઈમ લીધા વગર, કોર્ટમાં કેસ ચલાયા વગર તાત્કાલિક હેંગ ટીલ ડેથ એવી સજા કરવી જોઈએ, એવું પ્રભુપાદ કહે છે. રાજ્યમાં પશુઓ પણ પ્રજા છે, અને પ્રજા એટલે કે જેણે જન્મ લીધો રાજ્યમાં તે મનુષ્ય અને પ્રાણીઓ બંનેનો સમાવેશ થાય છે. કોઈ પણ પ્રાણી જે રાજ્યમાં જન્મે છે તેને રાજાનું રક્ષણ મેળવવાનો પ્રાથમિક અધિકાર છે. પ્રાથમિક અધિકાર એટલે ફંડામેન્ટલ રાઇટ, હે ને? મૂળભૂત અધિકાર નથી કહેતા આપણે, જેવી રીતે વાણીનો અધિકાર, એવી રીતે આ પણ પ્રોટેક્શન એનો પ્રાથમિક અધિકાર છે. જંગલના પ્રાણીઓ પણ રાજાની પ્રજા છે અને એમને જીવવાનો અધિકાર છે. તો ગાય, બળદ જેવા પાળેલા પ્રાણીઓની તો વાત જ શી કરવી? પાળેલા પ્રાણી તો કોઈ કાળે એનો વધ ના થઈ શકે. પ્રભુપાદ પછી આગળ ઘણું બધું ડિટેલમાં કહે છે કે કોઈ બીજાને રંજાડતો હોય તો એને તુરંત, જેને કહેવાય કે મારી નાખવામાં આવે. અને નિમ્ન કોટીના પ્રાણીઓ જે છે બીજાને જીવવા માટે મારી શકે છે, પણ માણસ નિમ્ન કોટીનો નથી. માણસ જીવવા માટે બીજા પ્રાણીને મારી શકતો નથી. આ પરમેશ્વરનો કાયદો છે. શાકાહારીઓ પણ આમ જોવા જાવ તો કોઈને કોઈ જીવ જે છે એને જ ખાય છે. જીવો જીવસ્ય જીવનમ, ઈશોપનિષદ નો પણ રેફરન્સ પ્રભુપાદ આપે છે. એટલે આપણે જો અનાજ, ફળ, દૂધ વગેરે ખાઈને જીવી શકીએ તો એને પ્રાણી જ ખોરાકની જરૂર નથી. આ ભગવાનનું ગાઈડન્સ છે. દરેકે ભગવાનના માર્ગદર્શન પ્રમાણે જીવવું જોઈએ, પોતાની મરજી પ્રમાણે નહીં. એક ડિવોટી મને હતા ગઈકાલે કહેતા હતા કે એ એકચ્યુઅલી ઓસ્ટ્રેલિયામાં રહે છે. તો એ કે ક્યારે કોઈ પણ ફંક્શન હોય તો એમને વેજીટેરિયન ફૂડ માટે વલખા મારવા પડે. બહુ તો શું હોય તો માત્ર ચિપ્સ મળે, પોટેટો ચિપ્સ, ધેટ્સ ઓલ. એમાં પણ પૂછવું પડે કે આ કયા ઓઇલમાં ફ્રાય કરેલી છે. નહીં તો પોટેટો ચિપ્સ પણ ફિશ ઓઇલ કે એમાંથી ફ્રાય કરેલી હોય તો દેન ઇટ ઇઝ અગેન નોટ પોસિબલ. એ લોકો સમજે જ નહીં, એમની પાસે કન્સેપ્ટ જ નથી. તો ભારતમાં પણ હવે પરિસ્થિતિ આવી રહી છે ધીમે ધીમે. આ અવેરનેસ આપણે વધારીએ તો એક એવો સમાજનું નિર્માણ થાય કે એટલીસ્ટ અમુક ટકા લોકો સમાજના જે છે એ આ નોલેજ હોય એમની પાસે, આ ઇન્ફોર્મેશન હોય, અને એ પોતે એવું જીવન જીવતા હોય ને એનાથી બીજાને એવું જીવન જીવવાની પ્રેરણા મળે. બ્રહ્મમાં પડેલો રાજા કે શાસક કેટલીક વાર મહાન તત્વજ્ઞ અને પંડિત તરીકે પ્રખ્યાત હોવા છતાં રાજ્યની અંદર કતલખાનાની પરવાનગી આપે છે. તમે ગમે તેટલા પાવરફુલ શાસક જોઈ લો, ગમે તેટલા નામચીન જોઈ લો, પણ કતલખાનાની તો પરવાનગી આપે છે ને. ભારતમાં કતલખાના બંધ થતા નથી, કારણ કે તે જાણતો નથી કે દીન પશુઓને ત્રાસ આપવાથી આવા રાજા કે શાસક માટે નરકનો માર્ગ ખુલ્લો થાય છે. આપણે આગળ પણ થોડું જોયું છે. રાજાને કેટલું પાપ લાગે છે? કેટલા ટકાની વાત થઈ હતી? 6 ભાગનું. અને 1/6 હરિબોલ, 6 ભાગ. એટલે તમે કલ્પી શકો છો કે કેટલું પાપ ક્ષણે ક્ષણે એના એકાઉન્ટમાં એડ થતું જાય. અને એની નેક્સ્ટ લાઈફની તો કઈ વાત જ નહીં કહી શકાય. અને કેવું જઘન્ય જીવન એને મળે એ તો કલ્પનાની પરે છે. અને પ્રભુપાદે 6 પ્રકારના લોકો કીધા હતા કે બધાને એનું પાપ લાગે છે. એને આયોજન કરવા વાળાનું, એને મારવા વાળાનું, એને રાંધવા વાળાનું, એને પીરસવા વાળાનું, એવરીબડી ઇઝ ઇક્વલી. એને માર્યો હોય એટલો જ એને ખરીદવા વાળાનું, એને ખાવા વાળાનું, દરેક વ્યક્તિ એટલો જ વધારે, એટલો જ પાપ વાળો બને છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, યુ શુડ અન્ડરસ્ટેન્ડ. અને ઇવન એ જગ્યાના વાઇબ્રેશન્સ બી એવા હોય. એટલે લાગે, પ્રભુપાદ કહે છે બ્રોથેલ્સ, જ્યાં આગળ દારૂ વેચાતો હોય, અને કસાઈખાના, આ બધી જગ્યાઓ કેવી છે? એ એકદમ જેને કહેવાય કે હાઈલી સિનફુલ વાઇબ્રેશન્સ વાળી છે. અને પ્રભુપાદ તો એવું કહે છે કે જે કોઈ ત્રાસ આપે એને તરત જ મારી નાખવો જોઈએ.
ઓન ધ સ્પોટ શૂટ એટ સાઇટ. પ્રભુપાદ એટલું જબરદસ્ત સ્ટ્રોંગલી કહે છે, તરત જ મારી નાખવું જોઈએ. કોઈ જ જેને કહેવાય કે ડિલે નહીં કરવાનો એમાં. અને લોકોની તરંગી ઈચ્છા મુજબ નિર્દોષ પ્રાણીઓને કતલની છૂટ આપવી જોઈએ નહીં. શાસ્ત્રોમાં બતાવેલા ધર્મના નિયમો જાણવા જ જોઈએ. એકચ્યુઅલી અત્યારે શું છે કે આપણે એને શાસ્ત્રોના નિયમોને, ધર્મની વાતો જે છે એને આપણે આગળ ફેલાવતા નથી. દાખલા તરીકે ઇસ્કોન જે છે, તમને ખ્યાલ હશે, હમણાં રામ મંદિરનું ઉદ્ઘાટન છે, તો ઓનલી ફ્રોમ વન ટેમ્પલ ઓફ ઇસ્કોન 3 લાખ ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુટ કરવાનું આયોજન છે. દર વર્ષે મેરેથોન જેને કહેવાય મંથ આવે છે, આખો મહિનો જેને કહેવાય કે બુક ડિસ્ટ્રીબ્યુશન, આખા વિશ્વના બધા જ ઇસ્કોન ટેમ્પલ્સ. ગઈકાલે હું વાંચતો હતો, 50 કરોડ શ્રીમદ ભાગવતમના સેટ અત્યાર સુધી ડિસ્ટ્રીબ્યુટ થઈ ગયા છે. 50 crores, કેન યુ ઇમેજિન? 18 વોલ્યુમ છે એના, અને કેટલો મોટો ગ્રંથ છે, તો બી એના આટલા બધા. હજી પણ લોકો જે છે પ્રોપાગેટ થયા જ કરે છે. જે કોઈ પણ સમજો કે વાંચે, સાંભળે, સમજે, ચર્ચા કરે, એ વ્યક્તિ પોતે તો લે જ. અહીંયા આગળ કેટલા બધા એવા હશે કે જેમને ભાગવતમ પોતે પણ લીધું હશે, બીજાને પણ ડિસ્ટ્રીબ્યુટ કર્યું હશે, રાઈટ? સો આ શું કરવામાં આવે છે? પ્રભુપાદનું લેક્ચરમાં પ્રભુપાદ કહે છે કે મને મારા ગુરુ મહારાજ મળ્યા, તો મારા ગુરુ મહારાજે મને કીધું કે ફર્સ્ટ તો એવું કીધું કે યુ પ્રિન્ટ બુક્સ, બરાબર, ઇફ યુ ગેટ મની એની ટાઈમ ઇન યોર લાઈફ, પ્રિન્ટ બુક્સ. પછી બીજું સ્ટેટમેન્ટ એમને એવું કીધું કે પ્રિન્ટિંગ બુક્સ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ દેન બિલ્ડિંગ ટેમ્પલ્સ. મંદિરો બંધાવવા કરતા પણ, કારણ કે એમને ખબર છે મંદિરો બંધાવશે ભવ્ય, પણ અંદર કોઈ વ્યક્તિ નહીં હોય, કોઈ આવશે નહીં. કેમ? તો કે ફિલોસોફીની ખબર નથી. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે આનું જે નોલેજ છે, આની જે જાણ છે, એનાથી આપણે પોતે અવગત બનીએ અને બીજાને અવગત બનાવીએ. પુસ્તક આપીએ, પુસ્તક વાંચવા માટે પ્રેરણા આપીએ, અને પુસ્તક વાંચે એનું પ્રોત્સાહન આપીએ. અને પ્રભુપાદ તો ત્યાં સુધી કહે છે, અને પંદર ઈઝુલીને જય બટાકા સ્વામી મહારાજ એવું કહે છે કે સિસ્ટમેટિક સ્ટડી ઓફ સ્પિરિચ્યુઅલ બુક્સ હેઝ ટુ બી એન્કરેજ્ડ. એન્કરેજ મીન્સ કે તમારે ગ્રુપમાં નાના નાના, દાખલા તરીકે તમે તમારામાંના ઘણા બધા ભક્તિ વિકસામાં હશે, નાના નાના ગ્રુપ, 5-10 જણાના ગ્રુપ બનીને બધા શું કરે છે તો કે કૃષ્ણા બુક વાંચે, ભગવદ્ ગીતાનો પરપટ વાંચે, ભાગવતમ વાંચે. જે લોકો ભક્તિ શાસ્ત્રીમાં છે તે લોકો પર્ટિક્યુલર જેને કહેવાય કે પ્રશ્નના રેફરન્સમાં વાંચે કે આ પ્રશ્નનો જવાબ ક્યાં મળશે, રાઈટ? આને ખૂબ પ્રેરણા અને પ્રોત્સાહન આપવામાં આવી છે. અને આ રીતે કરવાથી જ અવેરનેસ વધશે. અવેરનેસ વધશે, ધર્મના સિદ્ધાંતોની આપણને જાણ વધશે, તો આપણે આપણા જીવનમાં એને વણી શકશું. અને એના કારણે આપણે ઉદાહરણ બની શકીશું કે આપણાને જોઈને બીજા લોકો જે છે એ પણ ધર્મના સિદ્ધાંતોનું અમલ કરશે. સૌથી પહેલી બેસિક રિક્વાયરમેન્ટ છે કે અવેરનેસ, રાઈટ? દાખલા તરીકે તમે ફોરેનમાં જાઓ, બીજા કોઈ કન્ટ્રીમાં, ને ત્યાં આગળ આપણે અહીંયા આગળ લેફ્ટ હેન્ડ ડ્રાઈવ છે, ત્યાં આગળ રાઈટ હેન્ડ ડ્રાઈવ હોય, તો શું કરવાનું? રાઈટ? તમને અવેર જ ના હો તો, દાખલા તરીકે ત્યાં નિયમ છે કે તમારે હોર્ન નહીં મારવાનો. હોર્ન મારો તો એને એક જેને કહેવાય કે અપમાન તરીકે ગણવામાં આવે છે. તમે અવેર ના હો તો શું કરવાનું? દરેક જગ્યાના કાયદા હોય ને, એવી રીતે આધ્યાત્મિક જગતના જે કાયદા છે એનાથી જો આપણે અવેર ના હોઈએ તો આપણે એ રીતે જીવી ના શકીએ. અને ઘણા બધા લોકો અવેર હોય તો શું થાય? સમજો કે 10 જણા લાઈનમાં જતા હોય, તો 11મો વ્યક્તિ આવે, એને ખબર ના હોય તો પણ એ લાઈનમાં ઉભો રહે, કારણ કે એને લાગે કે ભાઈ આ બધા કરે છે બરાબર છે, રાઈટ? સેમ વે આપણે આપણા ઘરમાં જેવી રીતે જીવન જીવીશું એ જ એક ઉદાહરણ રૂપ થાય, અને એને જોઈને બીજા ઘણા બધા લોકો એવું જીવવા માટે પ્રેરાય છે. આપણા બાળકો કે બીજા કોઈ પણ જે આપણા નજીકના લોકો હોય. દાખલા તરીકે તમે ક્યાંય ગયા હો, તમારે જમવા જવાનું હોય, તમે એડવાન્સમાં કહો ને ભાઈ અમે તો આ ટાઈપનો જ પ્રસાદમ લઈએ છીએ, અમે ઓનિયન ગાર્લિક વાળું નથી લેતા, તમે અમારું ઓનિયન ગાર્લિકનું અલગ રાખજો, રાઈટ? ધેન તમે તુલસી દળ લઈને જાઓ, એમાં મૂકીને ખાઓ, દે સી ઇટ, રાઈટ? કે આ રીતે જીવન જીવી શકાય. લોકોને ઘણી વાર તમને મળે તો એવું કે તમે નથી ખાતા આ રીતનું, તો અમારે પણ આવું કરવું છે, પણ મનોબળ ઓછું પડે છે, રાઈટ? ઘણા બધા લોકો એવું તમને ફીડબેક આપે. સો આ બધા કાયદાને સમજવા એ સૌથી મોટી વાત છે. સમજ ત્યારે જ પડશે કે જ્યારે આપણે એને વાંચશું, ચર્ચા કરશું,
અને પ્રશ્ન જવાબના રૂપમાં સમજવાનો પ્રયત્ન કરશું. ધીસ ઇઝ હાઉ વી વિલ અન્ડરસ્ટેન્ડ. પ્રભુપાદ કહે છે કે શાસ્ત્રાજ્ઞોના આધારે જણાવે છે કે પરમેશ્વરના કાયદા અનુસાર બે જવાબદાર રાજા કે રાજ્યનો વડો પોતાની નામના આયુષ્ય, સત્તા અને શક્તિ ને તેમજ અંતે ધન્ય જીવન તરફની ગતિને અને મૃત્યુ પાછી મળનાર મોક્ષને પણ જોખમાવે છે. આવા મૂર્ખ માણસો તો પુનર્જન્મમાં પણ માનતા નથી. અને પ્રભુપાદ ઇઝ ટોન્ટિંગ અને ટોન્ટ મારે છે. અને બીજા એક પોલિટિશિયનની પણ વાત કરે છે કે એ લખે છે કે હું આ બધામાં માનતો નથી. અને એટલે ધર્મશાસ્ત્રના નિયમો અનુસાર મહારાજ પરીક્ષિત ધાર્મિક હતા અને આધુનિક રાજનીતિજ્ઞ પોતાની અંગત માન્યતાઓ અને લાગણીઓથી દોરવાય છે. આ બહુ જ મહત્વનું છે, અંગત માન્યતાઓ અને લાગણીઓ. ભૌતિક દુનિયાનો કોઈ પણ મહાપુરુષ છેવટે તો બદ્ધ જીવ છે અને પોતાના હાથે પગે માયાના પાસમાં બંધાયેલો હોવા છતાં મૂર્ખ બદ્ધ જીવ પોતાની તરંગી ઈચ્છા મુજબ ચાલવા માટે પોતાને મુક્ત સમજે છે. એકચ્યુઅલી શાસ્ત્રોના જ્ઞાન વિશે એક બહુ સરસ ઘટના છે. ઇસ્કોન વૃંદાવન એટલે વૃંદાવનમાં પ્રભુપાદને ટેમ્પલ બનાવવું હતું, રાઈટ. અને ટાઈમ બહુ ઓછો હતો તો પ્રભુપાદે સર્ચ કરી કે ક્યાં જમીન મળે એવી છે. તો અત્યારે જે મંદિર છે ને, કયો એરિયા છે અને કયો કે છે, ખ્યાલ છે કોઈને? કયા એરિયામાં મંદિર છે? રમણ રેતી, રાઈટ. તો રમણ રેતીમાં મંદિર છે. ત્યાં આગળ એક કૃષ્ણના ડિવોટી જે છે એમની પાસે મોટી જમીન હતી. તો એમને ઈચ્છા તો થઈ કે પ્રભુપાદ મહાન ભક્ત છે તો એમને હું ડોનેટ કરું જમીન, પણ તો એ ધચુપચુ હતા. અને વસ્તુ હોય પોતાની પાસે પણ છતાંય આપવા માટે મન જે છે એ ઘણીવાર આમ તેમ થતું હોય. તમે તો બધા બહુ પાયસ છો. હું જોઉં છું રોજે ઘણા બધા લોકો સુદામાં સેવા કરે છે, જાત જાતની સેવા કરે છે. પરંતુ એમને અવઢવ થઈ એટલે એમને ચિઠ્ઠી બનાવી, રાઈટ. પેલા નહીં, તમને ખ્યાલ છે ઘણા બધા લોકો એવું કરતા હોય, ચિઠ્ઠી બનાવે. એટલે ચિઠ્ઠી બનાવી કે આ જમીન કૃષ્ણ બલરામ મંદિર માટે આપવી જોઈએ કે ના આપવી જોઈએ, હા અને ના, બે ચિઠ્ઠી બનાવી. અને રાધા ગોવિંદ જે હતા એમની પાસે, એમની સામે ચિઠ્ઠી નાખી અને પછી રાધા રાણીને પ્રાર્થના કરી કે રાધા રાણી, તમારી જે ઈચ્છા હોય એ ચિઠ્ઠીમાં આપો. એકચ્યુઅલી આ પ્રોસેસ જનરલી આમ જોવા જાવ તો જેને પૂરી શ્રદ્ધા ના હોય એ લોકો આવું બધું કરતા હોય છે. બાકી મોટે ભાગે કૃષ્ણ એમને નિર્ણય બળ આપી દે કે ના, હું નિર્ણય લઈ લઈશ. ચિઠ્ઠી નાખી, ચિઠ્ઠી ઉપાડી, એક ડિવોટીને બોલાયા ચિઠ્ઠી ઉપાડવા માટે. ચિઠ્ઠી ઉપાડી અંદર ખોલી, અંદર આવ્યું, હા આપી દો. જમીન આપી દીધી. પ્રભુપાદે કન્સ્ટ્રક્શન ને બધું સરસ મંદિરનું બનાવી દીધું અને કર્યું બી ખરા. અદભુત મંદિર બન્યું. પણ એ વખતે બધું આજુબાજુમાં બહુ જ વનરાજી હતી. 60 મોર રહેતા હતા એવું કદમકાનંદ સ્વામી મહારાજ કહે છે. બધું બનાવી દીધું અને પછી જેમને જમીન આપી હતી એમનો એક દિવસ પત્ર આવે છે પ્રભુપાદ ઉપર. પ્રભુપાદને પત્ર મળે છે. પ્રભુપાદ કહે છે વાંચો. તો ત્યાં આગળ જે કોઈ પણ ડિવોટી હતા, આઈ થિંક સત્સ્વરૂપદાસ ગોસ્વામી મહારાજ. તમને ખ્યાલ છે સત્સ્વરૂપદાસ ગોસ્વામી મહારાજ કોણ છે? એમને કયું પુસ્તક આપ્યું આપણને? હરે કૃષ્ણ. ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4, ટિક ટિક 5, પ્રભુપાદ લીલામૃત. અને 5000 પત્રો અને કેટલા બધા ડિવોટીઝના ઇન્ટરવ્યુ આખા વિશ્વમાં લઈને એમને આપ્યું. તો એ હતા ત્યાં આગળ. તો એમને પત્ર ખોલ્યો, પત્ર વાંચ્યો, બીજું બધું તો લખ્યું હતું. પછી કે તમને જે જમીન આપી છે એ જમીનનો જે આગળનો ભાગ છે એ અમારે પાછો જોઈએ છે. શું કામ જોઈએ છે? તો કે ત્યાં પેટ્રોલ પંપ નાખવો છે અમે. તમે વિચારો કે ડિવોટી છે, જમીન આપી દીધી છે, મંદિર બની ગયું છે, હવે આગળની જગ્યા જોઈએ છે. પ્રભુપાદ અપસેટ થઈ જાય છે. પ્રભુપાદ કે આવું કેવું તો? અને પ્રભુપાદ તુરંત કહે છે કે ભક્ત હોવા છતાં અથવા તો ભક્તિની પ્રક્રિયાને ફોલો કરવા છતાં જો શાસ્ત્રોનું વાંચન ન થાય તો વ્યક્તિની જે મતિ હોય છે તે માયાથી ગ્રસિત થઈ જાય છે. પોતાને ગમે તેટલા ભક્ત કેવડાવે પણ
જો ભગવદ્ ગીતા વાંચતા સાંભળતા ચર્ચા કરતા સમજતા ના હોઈએ, રાઈટ, ભાગવતમ વાંચતા સાંભળતા સમજતા ના હોઈએ તો કશો અર્થ નથી. પ્રભુપાદ તુરંત ઓર્ડર કરે છે, કૃષ્ણ બુક લઈ આવો. તુરંત કૃષ્ણ બુક લાવવામાં આવે છે. પ્રભુપાદ કહે છે કે નૃગ મહારાજ વાળું ચેપ્ટર વાંચો. નૃગ મહારાજની ઘટના તમને બધાને ખ્યાલ હશે, તમે ભગવદ્ ગીતાના લેવલ 1માં સાંભળી હશે. તો નૃગ મહારાજના કેસમાં શું થાય છે? નૃગ મહારાજ જે છે આખા વિશ્વના ચક્રવર્તી સમ્રાટ હોય છે, રોજે ઘણી ગાયો દાનમાં આપતા હોય છે, રાઈટ. અને એક બ્રાહ્મણને ગાયો દાનમાં આપે છે, એમાંથી એક ગાય જે છે પાછી ફરે છે, રાજાના ગૌશાળામાં પાછી આવે છે. બીજા દિવસે રાજા જયારે બીજા બ્રાહ્મણને દાન આપતો હોય છે ત્યારે બીજી બધી ગાયોની સાથે પેલી પાછી આવેલી ગાય પણ દાનમાં આપી દે છે ફરીથી. અને પછી પહેલો બ્રાહ્મણ પાછી લેવા આવે છે. રાજા કહે છે એના બદલામાં હું તને 1,00,000 ગાય આપું. તો કે ના, મારે એ જ ગાય પાછી જોઈએ. કેમ? તો કે મને આપેલું દાનમાં આપેલી વસ્તુ પાછી, બ્રાહ્મણને દાનમાં આપેલી વસ્તુ પાછી તમે લઈ ના શકો. અને એમના માટે એમને એટલું મોટું સહન કરવું પડે છે કે આટલા બધા દાન કર્યા પછી પણ શું થાય છે એમની ગતિ નેક્સ્ટ લાઈફમાં? ઘરોડી બની જાય છે, ઘરોડી. ગરોળી બની જાય છે, એકદમ મોટી ગરોળી બની જાય છે, બીજો જન્મ બને છે ગરોળી કૂવામાં. બનીને જીવવું પડે છે, કૂવામાં અનંત સમય. કુવામાં. હા, એ પ્રભુપાદ પછી એને કહે છે, આખું ચેપ્ટર વાંચી રહે છે કે બંધ કરો. અને પછી એ જ ચેપ્ટરનું જે સારાંશ છે એમને લેટરમાં લખે છે કે તમે શાસ્ત્ર વાંચ્યા નથી, પણ શાસ્ત્ર શું કહે છે? શાસ્ત્ર કહે છે એકવાર આપેલી વસ્તુ પાછી લેવી જોઈએ નહીં. બ્રાહ્મણને આપેલી વસ્તુ, ભગવાનના ભક્તને આપેલી વસ્તુ પાછી માગવી જોઈએ નહીં. એ યોગ્ય નથી, તમારી પોતાની ગતિ માટે યોગ્ય નથી, રાઈટ, તમારી આગળની એના માટે યોગ્ય નથી. અને પ્રભુપાદ કહે છે કે ઇવન મારા ટેમ્પલનું જે ફ્રન્ટ એન્ટ્રી છે એ ફ્રન્ટ એન્ટ્રી જ એમનાથી રોકાઈ જાય છે, રાઈટ. આખું ગેટઅપ અથવા તો તમે એમ કહો કે મેઇન મુખ્ય દ્વાર જે છે એનાથી, એમાં તમે પેટ્રોલ પંપ બનાવશો તો કેવી રીતે ચાલે? અને એ વાંચીને પ્રભુપાદ એમને કહે છે યુ રીડ. એકચ્યુઅલી પ્રભુપાદે કીધું છે મારા પુસ્તકો જે છે કૃષ્ણએ મારી બાજુમાં મેં બેસીને મારા ખભા ઉપર હાથ મૂકીને એક એક વર્ડ ડિક્ટેટ કરાયો છે. એટલે પ્રભુપાદ વાંચે છે. આવા પ્રસંગે પણ જવાબ આપતા પહેલા પ્રભુપાદ કહે છે મને સંભળાવો. પ્રભુપાદ સાંભળે છે અને પછી એને રિપ્લાય લખે છે અને એમાં ઘટના લખે છે. અને એ વાંચીને એ જે ભક્તો હોય છે એની આંખો ખુલી જાય છે કે નહીં, આ ના કરવું જોઈએ મારે. મેં ઓલરેડી ડોનેટ કરેલી છે આ લેન્ડ, મારે પાછી ના લેવી જોઈએ. સો મહત્વનું શું છે? મહત્વનું ગેન અહીંયા એ છે, જ્યાં સુધી શાસ્ત્રો વાંચીશું નહીં, જ્યાં સુધી આપણે એને સમજીશું નહીં, એના સિદ્ધાંતોને આપણે નહીં સમજીએ, ત્યાં સુધી આપણે કંઈ પણ ખોટા પગલા આપણા જીવનમાં ભરતા હશું ને આપણને એવું લાગે કે ના હું તો બધું બરાબર કરું છું. એકચ્યુઅલી એ બરાબર થતું નથી. એટલા માટે શાસ્ત્રો બીજાને સમજ પડે એના માટેની આપણે પૂરી મહેનત કરવી જોઈએ. આપણે પોતે પણ એ શાસ્ત્રોને, એ ઘટનાઓને સમજીને એમાં રહેલો જે સાર છે એને પચાવવાનો ને એ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અત્યારે કેમ આટલા બધા વિનાશકારી, જેને કહેવાય કે કતલખાના ને બધું ચાલે છે? કારણ કે લોકોને ધર્મ વિશેના સિદ્ધાંતોનું પૂરેપૂરું જ્ઞાત છે નહીં. જો આપણે સિદ્ધાંતોને સારી રીતે સમજીએ તો આપણે આવા ખોટા કાર્યો કરશું નહીં. પ્રભુપાદ કહે છે રાજ્યનો વડો તરંગી કે પરમેશ્વરના કાનૂનથી અજ્ઞાત ન હતો. કાનૂનથી અજ્ઞાત હોવું એટલે તરંગી હોવું. દાખલા તરીકે નાનું બાળક છે એને ખબર નથી કે મીણબત્તીની જ્યોત જે છે એ દાઝાય. કાયદો શું છે? કાયદો, આગનો કાયદો છે બાળવાનો અથવા દઝાડવાનો. હવે એ કાયદાથી જો બાળક અવગત ના હોય અને બાળક સળગતી મીણબત્તી જે છે એની જ્યોતને પકડવા જાય તો સ્વાભાવિક રીતે બાળક દાઝવાનો છે, રાઈટ. હવે એમાં કઈ એવું અગ્નિ જે છે એ તો એવું જોતું નથી કે આ બાળક છે એટલે એને ના કરીએ, એને ખબર નથી પડતી એટલે એને દાઝવું ના જોઈએ. ના, he will definitely be burned, right? એવી રીતે આપણને ખબર ના હોય કુદરતના કાયદાઓની, એનો મતલબ એવો નથી કે એમાં થતા ઉલ્લંઘનોની અસર આપણને નહીં થાય. એની અસર પર જે શાસકો હોય એને નહીં થાય. ચોક્કસ થશે, 101% થશે. દાખલા તરીકે લોકોને ખબર નથી કે ભુંજતે તે ત્વગમ પાપા એ પચંત્યાત્મ કારણા. માત્ર મારી ઇન્દ્રિય તૃપ્તિ માટે હું ખાઉં કે મને સરસ મજાનું આ સ્વીટ સારી લાગે છે કે મને આ ફરસાણ સારું લાગે છે, પણ હું એને ખાઉં તો મને એનું પાપ લાગે જ છે, રાઈટ. કારણ કે કૃષ્ણ પ્રસાદ નથી, કૃષ્ણને ઓફર નથી, તો ડેફિનેટલી એ મને પાપ કરે છે, રાઈટ. જેવી રીતે આ જે વડીલ, આ જે ભક્ત હતા, એમને જમીન દાનમાં આપી
અને પાછી માગતા હતા, કારણ કે એમને કાયદાની ખબર નથી કે આનાથી મને કેટલું બધું જેને કહેવાય કે પાપ લાગે. તો એનાથી પ્રભુપાદ એને જયારે અવગત કરાવે છે કે ભાઈ આ રૂલ છે, તો તુરંત અવેર થઈ જશે, ના ના ના, તેન મારે પાછું નથી જોઈતું. સો ઇટ ઇઝ લાઈક ધેટ. અવેરનેસ નથી એટલે એને તરંગી કહેવાય. જેને પણ અવેરનેસ ના હોય કાયદાની, એ બધા જ લોકો કેવા કહેવાય છે? તરંગી કહેવાય છે. પ્રભુપાદ કહે છે કે મનુષ્ય જીવન ખાસ કરીને પરમેશ્વરના વિજ્ઞાનને જાણવા માટે નિર્માયું છે. પ્રભુપાદે કોઈ દિવસ કૃષ્ણા કોન્શિયસનેસને ધર્મ નથી કીધો. પ્રભુપાદ કહે છે ધર્મ એટલે શું? કે અમુક લોકોનો ફેથ, રાઈટ? અને ફેથ તો ચેન્જ બી થઈ શકે કે આ ધર્મ ને પેલો ધર્મ ને હવે હું આ પાળું છું, પેલું પાળું છું. પણ કૃષ્ણા કોન્શિયસનેસને પ્રભુપાદે હંમેશા સાયન્સ કીધેલું છે કે આ વિજ્ઞાન છે, પરમેશ્વરને જાણવાનું વિજ્ઞાન. એને કોઈ તમે ધર્મ સાથે ના લેવડ દેવડ કરી શકો. કોઈ પણ વ્યક્તિ જે છે એ આ વિજ્ઞાનને જાણી શકે છે. એટલે મનુષ્ય જીવન આ વિજ્ઞાનને જાણવા માટે નિર્માયેલું છે. પણ મૂર્ખ પશુઓ ખાસ કરીને કલિયુગમાં પરમેશ્વરને વૈજ્ઞાનિક રીતે જાણવાને બદલે ધર્મ, શ્રદ્ધા અને ભગવાનના અસ્તિત્વની વિરુદ્ધ પ્રચાર કરે છે. આના ભગવાન જેવું કંઈ છે નહીં. શ્રદ્ધા એટલે શું? તો કે એક પ્રકારનો સેન્ટિમેન્ટલિઝમ છે, લાગણી વાત છે, લાગણી વેડા છે, એવું વિચારે છે. ના, પ્રભુપાદ કહે છે કે આ બધા લોકો ખોટું કાર્ય કરી રહ્યા છે. પોતે જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિના લક્ષણોથી, ભગવાનના નીતિ નિયમોથી હંમેશા વ્યક્તિ બંધાયેલો હોય છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી ઓલ અન્ડરસ્ટેન્ડ કે કાયદાઓ શું છે, અને એ કાયદાઓનું પાલન કરવાનો આપણે હૃદયપૂર્વક પ્રયત્ન કરવો જોઈએ, અને આપણે પણ બીજાને ઉદાહરણરૂપ થવું જોઈએ. દાખલા તરીકે ગવર્મેન્ટ કહે છે કે મને તમારે ટેક્સ ભરવાનો તમારી આવક ઉપર. હવે હું ટેક્સ ના ભરું તો સ્વાભાવિક છે કે હું કાયદાથી બંધાયેલો છું, અને એના કારણે મારી ઉપર કોઈ પણ પગલાં લેવાઈ શકે છે. બીજું કે બીજા લોકો પણ મને જોઈને એને એ રીતે જીવવા માટે પ્રેરાય. સો લાઈક ધેટ ભગવાનના પણ જે નિયમો છે, આપણે એ નિયમોને ફોલો કરવાનો હૃદયપૂર્વક પ્રયત્ન કરવો જોઈએ. એ નિયમો વિશે જાણવું જોઈએ. હું જે રાજ્યમાં રહેતો હું એના નિયમો વિશે, કેવી રીતે કાયદાઓ વિશે જાણું છું, તેવી જ રીતે મારે આ આધ્યાત્મિક આખું જગત જે છે ભગવાનનું છે, અને એના કાયદાઓ વિશે પણ જાણીને એ રીતે જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ. વી વિલ એન્ડ ઇટ ટુડે, કારણ કે આજે ભાગવતમના ક્લાસીસ ચાલુ થાય છે. શરૂઆતમાં few minutes, maybe 5 minutes, I have to take the briefing and then we'll have to start. So we'll end it today and then we'll immediately start the initiation classes starting from today for 19 days. 19 દિવસ સુધી રોજ એક ભાગવતમનો ચેપ્ટર લેવામાં આવશે. So we'll start. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय. हरे हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे हरे राम राम हरे हरे राम राम, हरे राम राम हरे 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 हरे. हरे कृष्ण. हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम. हरे कृष्णा, दंडवत प्रणाम. यस अमरीश प्रभु जी, दंडवत प्रणाम. हरे कृष्णा. અત્યાર સુધી સેવામાં 2-3 દિવસની ભેગી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી અને અમરીશનાથ કૃષ્ણ પ્રભુજીએ સુદામા સેવા કરેલી છે પ્રભુજી. ઓકે, સૌથી પહેલું નામ કયું લીધું પ્રભુ? સુરક્ષા પટેલ માતાજીથી ચાલુ કર્યું. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે સુરક્ષા પટેલ માતાજી, ધન નેહલ, સુરેશભાઈ પ્રભુજી, એના પછી સુરેશભાઈ પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, ધન રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી. આ સર્વેને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ ભગવત ભક્તિ કરીને પોતાના જીવનને સફળ કરી શકે, તેના માટે આપણે બધા સાથે મળીને એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
हरे हरे राम हरे राम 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 हरे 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 कृष्ण प्रभु जी। कृष्ण। हरे कृष्ण प्रभु जी।